હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। કાકડીનું સલાડ તો બધા બનાવતા જ હોય, પણ આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી કાકડીનું શાક। જેમને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી, જેથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। ચાલો હવે શરૂ કરીએ આજની રેસીપી। કાકડીનું શાક બનાવવા માટે જરૂરી સામગ્રી: વઘાર માટે તેલ ઉમેરીએ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, લીમડાના પાન, અડધી ચમચી હિંગ, પછી સમારેલી કાકડી એડ કરી દઈએ। અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, હવે તેને 5 મિનિટ સુધી ચડવા દેશું। ધાણા જીરું પાવડર ને ગરમ મસાલો એડ કરીશું। લસણવાળું મરચું, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું ઉમેરી શકો છો। અડધો ગ્લાસ પાણી ઉમેરીશું। તેને 2 મિનિટ સુધી રાખીએ। થોડી કોથમીર ઉમેરીએ। તો તૈયાર છે આપણું કાકડીનું શાક। તમે પણ કાકડીનું શાક જરૂર ટ્રાય કરજો। તમને આ મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો। તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ ફોર વોચિંગ।